સરગવાના અઢળક ગુણો તો હવે આપણને બધાને ખબર છે, પણ અત્યારે ખૂબ મળતા સરગવાની શાક, દાળ, કઢી ખાઈને આપણે થાકી ગયા હોય ને, તો રોજબરોજ આપણા ગુજરાતી ઘરમાં બનતી વાનગીમાં સરગવાનો ઉપયોગ કરવાની એક સહેલી અને સ્વાદિષ્ટ રીત બતાવું, જેથી કોઈને ખાતા સમયે ખ્યાલ પણ નહીં આવે કે આ વાનગીમાં તો સરગવો ઉમેર્યો છે, અને સરગવો ખાવાની ના પાડતા બાળકોને પણ સરગવાના ફાયદા મળશે. સરગવાની આ વાનગી બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ સરગવાની આવી મીડિયમ થિકનેસની સીંગ લીધી છે, જેને પાણીથી ધોઈ અને સાફ કરી પછી નાનેથી મીડિયમ સાઇઝના જેવા શાક બનાવીએ ને એવા ટુકડા કરી લેવાના છે. અહીં સરગવાની છાલ ઉતારવાની કોઈ જરૂર નથી. બધા ટુકડા થઈ ગયા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા કુકરમાં લગભગ 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું, અને હવે આ પાણીમાં 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને સાથે ટુકડા કરેલ સરગવાની બધી સીંગ છે ને તે ઉમેરી દેવાની. કુકરનું ઢાંકણ ઢાંકી અને સીટી લગાવી લઈ સીટી કરવાની છે, જેથી સરગવો છે ને તે એકદમ સરસ બફાઈ જાય. થોડી વાર પછી કુકર ઠંડુ થઈ ગયું છે તો તેનું ઢાંકણ ખોલી અને અહીં ચેક કરતા જુઓ, સરગવાની સીંગ છે ને તે એકદમ પ્રેસ કરતા મેશ થઈ જાય ને એવી સરસ બફાઈ ગઈ છે. તો આ સમયે આ બધી સીંગને મિક્સરના ઊંડા જારમાં તેના બાફવાના પાણી સહિત જ ઉમેરી દેવાની. અહીં મિક્સરમાં પીસવું ના હોય ને તો મેશર હોય ને એનાથી મેશ કરવું હોય ને તો પણ કરી શકાય. હવે એ પછી 1/8 કપ જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી એક પોળા બાઉલ ઉપર ગળણી રાખી અને પીસેલી સરગવાની સીંગ છે ને તે ઉમેરી દેવાની. સાથે મિક્સરમાં થોડું પાણી ઉમેરી દઈશું, જેથી જારમાં ચીપકેલો ગળ હોય ને તો તે નીકળી જાય. હવે ચમચા વડે જ પ્રેસ કરતા જઈ અને આ બધી સીંગને ગાળી લેવાની છે, જેથી સીંગના છોડા અને મોટા બીજ હોય ને તો તે અલગ થઈ જાય અને નીચે તરફ આપણને એકદમ સ્મૂથ પલ્પ મળે. ડાયાબિટીસ વજન ઘટાડવા માટે ઉત્તમ કહેવાતો સરગવો છે ને તેની સીંગ કેલ્શિયમ અને વિટામિન સી થી ભરપૂર છે, માટે આપણે રોજબરોજ કોઈ પણ સ્વરૂપે સરગવાની સીંગ તો ખાવી જ જોઈએ. સરગવાની અલગ અલગ રેસીપીના વિડીયોઝ અનેક અમારી ચેનલ પર છે જ, અને તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો તે અચૂકથી જોઈ લેજો. અહીં બધું ગળાયા પછી નીચે તરફ જોઈ શકાય છે કે સરગવાને એકદમ સરસ થીક પલ્પ મળ્યો છે અને ઉપર તરફ સીંગના છોડા રહ્યા છે, જેને હવે આપણે અલગ કરી લેવાના. હવે આ પલ્પનો ઉપયોગ કરી આપણે રોજબરોજની એક ટેસ્ટી હેલ્ધી વાનગી બનાવવાના છીએ, જેના માટે એક કથરોટની અંદર 1 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરી દેવાનો. તેની સાથે તેમાં 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ પણ ઉમેરવાનો. સાથે જો બાજરાનો લોટ ઉમેરવો હોય ને તો તે પણ 1 ટીસ્પૂન જેટલો ઉમેરી શકાય. મસાલામાં 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/8 ટીસ્પૂન હિંગ અને 1/2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરશું. સ્વાદ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ 1 ટીસ્પૂન ઉમેરી દેવાની અને વધારે પ્રમાણમાં સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરવાનું. હવે બધું હાથ વડે એકદમ સરસ મિક્સ કરી લેવાનું, જેથી લોટમાં આદુ, મરચાં, કોથમીર અને ઉમેરેલા મસાલા છે ને તે સરસ મિક્સ થઈ જાય. આટલું કર્યું ને પછી મને યાદ આવ્યું કે હું મીઠું ઉમેરતા તો ભૂલી ગઈ છું, તો સાથે 1/2 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી અને મિક્સ કરી લેવાનું. હવે બનાવેલા સરગવાનો પલ્પમાંથી ચમચા વડે પલ્પ છે ને તે લોટમાં ઉમેરતો જવાનો અને મિક્સ કરતો જવાનું. આ રીતે સરગવાનો બેસ્ટ ઉપયોગ થઈ શકે છે અને રેગ્યુલર બનાવતી વાનગીમાં જ તે વપરાય પણ જાય છે, જેથી કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આજે તો આપણે સરગવાના ગુણ જમવામાં મેળવી લીધા. જોઈ તો પૂરતો સરગવાનો પલ્પ ઉમેરતા જઈ અહીં લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે, જે બહુ સોફ્ટ પણ નહીં અને કડક પણ નહીં તેવો મીડિયમ થિકનેસનો રાખ્યો છે. હવે તેની ઉપર થોડું એવું તેલ ઉમેરી લોટને મસળી લેવાનો છે અને ત્યાર પછી 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકી લોટને કૂણવા રાખી દઈશું, જેથી એકદમ સરસ કૂણવાઈ જાય. અંદાજે 10 થી 15 મિનિટ પછી લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે, તો આ લોટમાંથી રોટલી બનાવીએ ને તેવા મીડિયમથી નાની સાઈઝના લુવા બનાવી અને તૈયાર કરી લેવાના. એક લુવાને હવે હાથમાં લઈ ગોળ વાળી લઈ અને ત્યાર પછી કોરા લોટમાં બોળી પાટલી પર રાખી અને વણી લેવાનો છે. આજે આપણે સરગવાની શાક, કઢી કે દાળ કરતા રેગ્યુલર ઉપયોગમાં લઈએ ને તેવી જ એક વાનગી બનાવીએ છીએ. હવે લુવો પૂરીનો સાઈઝનો વણાઈ જાય ને એટલે સહેજ એવું તેલ ઉપરની સાઈડ ઉમેરી અને લગાવી લેવાનું. ઉપરથી સહેજ કોરો એવો લોટ પણ ભભરાવી દઈશું અને બનાવેલી પૂરીને એક સાઈડ ફોલ્ડ કરી દઈશું. એ જ રીતે ફરી અડધી ઉપરની સાઈડ તેલ લગાવી લેવાનું અને થોડો એવો કોરો લોટ પણ ભભરાવી લેવાનો.
ફરી એકવાર ફોલ્ડ કરી અને આ લુવાને ટ્રાયેંગલ શેપ આપી દેવાનો. બનેલા ટ્રાયેંગલને સહેજ હાથ વડે પ્રેસ કરી હવે વેલણ લઈ અને વણતા જઈશું, જેથી ટ્રાયેંગલ શેપ વણાઈ જાય. અને નોર્મલ ગોળ શેપ કરતાં થોડું અલગ કરીએ ને તો બાળકોને ખાવાની મજા પણ આવે. વળી 2 વખત ફોલ્ડ કરવાથી એકદમ પડવાળું સરગવાનું મસ્ત મજાનું થેપલું બની અને તૈયાર થશે. થેપલું વણાઈ જાય ને એટલે ઉપરથી થોડા એવા સફેદ તલ પણ ભભરાવી દઈએ અને સહેજ વેલણ ઉપરથી ફેરવી લઈશું, જેથી તલ છે ને તે થેપલામાં ચીપકી જાય અને બન્યા પછી થેપલા એકદમ સરસ એટ્રેક્ટિવ લાગે. હવે વણેલા થેપલાને એક સાઈડ અલગ રાખી દઈશું. આ જ રીતે અહીં 1 કપ લોટમાંથી બનેલા 6 થી 7 નંગ લુવાને ટ્રાયેંગલ થેપલા વણી અને તૈયાર કરી લીધા છે. ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તવા પર હવે થેપલું શેકવા માટે ઉમેરી દેવાનું છે. એક સાઈડ લગભગ 1 મિનિટ સુધી શેકાયા પછી સહેજ એવી થેપલામાં ફોલ્લી પડવા લાગે ને એટલે સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડ બધી બાજુ 1 ટીસ્પૂન જેટલું તેલ થેપલાની આસપાસ ફેલાવી દેવાનું. અને હવે સાઈડ ચેન્જ કરતા જઈ ઉપરથી ગોલ્ડન બ્રાઉન ઝાઈ પડે ને તેવું પ્રેસ કરતા જઈ અને થેપલું શેકવાનું છે. લગભગ 1 થી 1.5 મિનિટ સાઈડ ચેન્જ કરતા જઈને અહીં બનતા થેપલાને જોઈ કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ થેપલા તો સરગવાની શીંગમાંથી બનેલા છે. અને સ્વાદમાં પણ એટલા સરસ ને કે આ થેપલા એકલા જ ભાવે, તેની સાથે બીજું કાંઈ જ જરૂર ના પડે. બંને સાઈડ ચેન્જ કરતા થેપલું એકદમ સરસ શેકાઈ ગયું છે. બસ બનેલા ગરમા ગરમ સરગવાના આ થેપલાને ગેસ પરથી ઉતારી અને જીરાવાળા દહીં, અથાણા અને મસાલા સાથે પીરસી લઈએ. બનેલા બીજા થેપલાને પણ પીરસી લેવાનું. સવારના નાસ્તામાં કે પછી રાત્રે જમવામાં ક્યારેય પણ આ સ્વાદિષ્ટ સરગવાના થેપલા બનાવી અને પીરસો ને તો સ્વાદમાં કોઈને ખ્યાલ પણ નહીં આવે અને વધારે ચડિયાતા સ્વાદના આ સરગવાના થેપલા બની તૈયાર થાય છે. ખાવાની પણ મજા આવશે અને ટેસ્ટ પણ જળવાઈ રહેશે, સાથે હેલ્થ અને સરગવાના ગુણ પણ મળે. તો ફ્રેન્ડ્સ, રોજબરોજમાં ઉપયોગમાં લેવાતા થેપલામાં સરગવાનો પલ્પ ઉમેરી અને બનાવેલા આ થેપલા ખરેખર ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી છે. બહારગામ પણ લઈ શકાય અને બન્યા પછી એકદમ સોફ્ટ પણ બને છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી? જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અગણિત રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.